બીજું એ પણ કહી દઉં તમને, આમ તો ના કહેવું જોઈએ, પણ એકાદ ચૂંટણી હારવાથી અલ્પેશ ઠાકોરનો રથ અટકે એવો નથી. એને મારી નાખવો પડે, મારી નહીં નાખો ત્યાં સુધી અટકવાનું નથી. આવનારા સમયમાં 1200 કિલોમીટરની પદયાત્રા કરવાનો પ્લાન કરી રહ્યા છીએ અમે. કોઈ ગાડીની કઈ જ નહીં, ચાલતા આવવાના છે અને મોટા ભાગે એક એક ગામોમાં પહોંચવાનો પ્રયત્ન કરવાના છે. આવશો બધામણા કરવા. સાથે ડિજિટલ સભ્ય નોંધણીનો પ્રારંભ કરવા જઈ રહ્યા છીએ આપણે. એક એક ઘર એ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનામાં જોડાય, એક એક ઘરમાં તમામ લોકો જોડાય. એના માટે ડિજિટલ સભ્ય નોંધણીનું આપણા ટૂંકા જ ગાળાની અંદર પ્લાનિંગ કરી દીધું છે. સંપૂર્ણ પ્લાનિંગ થઈ ગયું. અત્યારે જાહેરાત કરીએ તો પણ કરી શકીએ. મિસ કોલ મારો, એક લિંક આવે અને લિંક ઓપન કરો એટલે એમાં તમારું નામ, ગામ, તાલુકો, જિલ્લો, તમારો મોબાઈલ નંબર, તમારું જન્મ તારીખ, પિનકોડ, આ બધું જ અંદર ભર્યા પછી તમારો ફોટો માંગશે. એ ફોટો જેવો તમે સબમિટ કરશો અને ક્લિક કરશો એટલે તમારું આઈ કાર્ડ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાનું સીધું જ તમારા મોબાઈલમાં આવશે. એટલે એનું સભ્ય બનવું હોય એટલે ક્યાંય જવું નહીં પડે, ક્યાંય ફોર્મ નહીં ભરવું પડે. એ તમારા જ મોબાઈલથી તમે સભ્ય બની શકશો. અને આપણું પ્લાનિંગ છે, પહેલા તબક્કામાં 11 લાખ પરિવારો, બીજા તબક્કામાં 25 લાખ પરિવારો અને ત્રીજો તબક્કો 25 લાખ. આ સંદેશો એ આપવો છે કે અમે એક છીએ.